ओके, जय श्री शनि देवाय नमः। आप बदा फिक्स नी अंदर मुक्त पतन बनी रह्या छो। ओके, तो मित्रों आनी पेला ना एक लेक्चर में मैं एक दाखलो बनेलो, एमा मैं भूल थी एक मिस्टेक करेली छे जे मने तमारा व्हाट्सएप द्वारा साची गणतरी आवी जोई, तो हूँ जोईश के तमे ध्यानपूर्वक એમાં જુઓ છો કે કેમ। આ સેક્શન અગત્યનો છે। હવે મિક્સિંગ કેસ આવશે, મુક્ત પતનમાં મિક્સિંગ કેસ। સારું સાહેબ, હવે તમે જુઓ એક ટાવર છે જેની ટોટલ હાઈટ એચ છે, મારી પાસે બે પદાર્થ છે, એક ગ્રાઉન્ડ ઉપર એ બોડી છે અને ટાવરની ટોચ ઉપર બી બોડી છે। ઓકે, હું આ એ બોડીને વી ઝીરો જેટલા વેગથી ઉર્ધ્વ દિશામાં ફેંકીશ। ઓકે, અને જે બી છે ટાવરની ટોચ ઉપર છે એને હું સ્થિર સ્થિતિમાંથી છોડી દઈશ, એટલે એનો પ્રારંભિક વેગ ઝીરો થશે જે મુક્ત પતન કરે છે। આને તો મારે ઉપર જવા દેવા માટે પ્રારંભિક વેગ તો આપવો પડશે। ઓકે, ગુરુત્વ પ્રવેગ હંમેશા ગ્રાઉન્ડ તરફ હશે, એટલે જી તમારો રેડી છે, એચ પણ તમારો રેડી છે। તો આ સવાલ એવો છે કે આ જે બે બોડી છે, એક ઉપરથી આપણે છોડીએ છીએ અને એક નીચેથી આપણે વી નોટ જેટલા વેગથી ઉપર ફેંકીએ છીએ, તો આ બંને બોડી, આ બંને પદાર્થો ક્યારે અને ક્યાં મળશે, ક્યારે એટલે ટાઈમ શોધવાનો અને ક્યાં એટલે આમાં ક્યાં સ્થાને એ બંને બોડી ભેગી થશે। તો પેલા ધારણા કરી લીધી કે બંને બોડી, ધારો કે આ સી બિંદુએ એકબીજાને તમે ક્રોસ કરતી અથવા એકબીજાને મળતી વિચારી, ધારણા કરી ટી સમય માટે, એટલે ક્યારે એટલે ટી સમય, પહેલા જો આને વિચારજો આ ટી અને ક્યાં સ્થાને ઈ હમણાં આપણે જોઈશું। ઓકે, આપણે ધારી લીધું કે ટી સમયે બંને પદાર્થ એકબીજાને સી બિંદુએ મળે। હવે ક્યાં, તો કે હું ઉપરથી એટલો પટકો ધારી લઉં, કારણ કે ટોટલ એચ છે તો એટલાને હું કહી દઉં એક્સ। સાહેબ, અહીંથી અહીંનું ડિસ્ટન્સ x, તો અહીંથી અહીંનું કેટલું, ટોટલ h છે એમાંથી x કેન્સલ થશે એટલે h માઇનસ x, બંનેનો સરવાળો કરી જુઓ એટલે પાછો h થઈ જશે। તો બંને પદાર્થો c પોઈન્ટ ઉપર t સમયે એકબીજાને મળે છે, આપણે ધારણા કરી લીધી બંને પદાર્થો c પોઈન્ટ પર સી પોઈન્ટ પર ટી સમયે મળે છે। ઓકે, પછી એક શોધીશું। હવે અહીંયા બે પદાર્થ છે, એક નીચે આવે એક ઉપર જાય, મિક્સિંગ થઈ ગયું, એટલે પહેલા આપણે પદાર્થ બી માટે બધી લીલાઓ જોઈએ। તો પદાર્થ બી નો પ્રારંભિક વેગ ઝીરો છે। ઓકે ઓકે, જી ભાઈ નીચે છે, જી ભાઈ નીચે છે। હવે તો મેં પદાર્થ બી માટે હું કહાની સમજાવું, પ્રારંભિક વેગ ઝીરો, જી નીચે, અહીંથી હું આ પદાર્થ બી છે એટલે હું આને ઉગમ બિંદુ માનીશ, એટલે આ નીચે આવે છે, એટલે એની અંતર કેટલું કાપ્યું, તો કે એક્સ। સાઇન અગત્યની છે, હમણાં હું બતાવીશ, ડી ઇઝ ઇક્વલ ટુ એક્સ, સાઇન જ હું નથી લખતો, અને એ ઇઝ ઇક્વલ ટુ જી। હવે તમે અહીંથી માપ્યું, એટલે એક્સ એ નીચે, જી એ નીચે, અને વી ઝીરો તો ઝીરો છે, તો હું એ કરીશ પદાર્થ બી માટે ડાઉનવર્ડ હું ધન લઈ લઉં જેથી મને મજા આવે, કારણ કે બે રાશિ આ બી એક્સ બી નીચે ઓર જી બી નીચે બે એક જ દિશામાં, તો બે ને ધન લીધી। ઓકે, એટલે આ એ ધન, આ એ ધન, મેં અહીંયા તમને સાઇન સમજાવી। ઓકે, ને ટી સમયમાં મળે છે, ઓકે ટી ની જગ્યાએ, તો ટી સમય તો ધન જ હોય ભાઈ। ઓકે, તો હવે આના માટે સૂત્ર તૈયાર કરીએ, તો ડી ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી પ્લસ વન હાફ એ ટી સ્ક્વેર, ડી ને બદલે એક્સ છોકરો, વી ઝીરો તો ઝીરો છે, પ્લસ એ ને બદલે પ્લસ જી છે, એટલે વન હાફ જી ટી સ્ક્વેર, તો એક્સ ઇઝ ઇક્વલ ટુ વન હાફ જી ટી સ્ક્વેર, આપેલું સમીકરણ મારા ભાઈઓ પદાર્થ બી માટે મળ્યું। તમે આને ઋણ બી બતાવી શકો, આને તમે ઋણ બી લઈ શકો સમજ, પણ જે ભૌતિક રાશિ વધારે એક ડાયરેક્શનમાં હોય એ મુજબ તમારે સાઇન લેવાની, એટલે તમને મજા આવે। ઓકે ભાઈ,
અહીં લખી દઉં આ સંજ્ઞા પ્રણાલી છે પદાર્થ બી માટે સાઇન સંજ્ઞા એટલે બધા શાંતિથી વિચારે હવે આપણે પદાર્થ એ માટે ગણતરી કરીએ યસ સાહેબ પદાર્થ એ માટે હવે એની સાઇન કેમ લેવી એ આપણે જોઈશું અહીંથી માપવાનું રહેશે હવે પદાર્થ એ છે એટલે ઉપર ગયું વી ઝીરો ઉપર એટલું ડિસ્ટન્સ બે ભેગા થયા એટલે એચ માઇનસ એક્સ અહીંથી માપવાનું એટલે ઉપર એચ માઇનસ એક્સ એ ઉપર વી ઝીરો એ ઉપર તો બે ભૌતિક રાશિ ઉપર જી ભાઈ નીચે છે તો ઉપરને હું ધન લઈ લઉં આ વખતે પદાર્થ બી માટે સંજ્ઞા ઉપર ધન બસ અને નીચે ઋણ એ મનોમન તમને ખબર પડવી જોઈએ પહેલા ડેટા તૈયાર કરી લઈએ પ્રારંભિક વેગ વી ઝીરો પ્લસ વી ઝીરો રહેશે ઉપર જાય છે ડી ઉપર છે એટલે પ્લસ એચ માઇનસ એક્સ એ તમારો ડાઉનવર્ડ છે માઇનસ જી ટાઈમ તો ટી છે તો એના માટે સૂત્ર પદાર્થ બી માટે બનાવીએ તો ડી ઇઝ ઇક્વલ ટુ સૂત્ર પહેલા લખી લઈએ કે આપણે યુઝ કરશું વન હાફ એટી સ્ક્વેર ડી ને બદલે એચ માઇનસ એક્સ વી ઝીરો ધન છે યસ વી ઝીરો ટી માઇનસ આવશે કારણ કે માઇનસ છે વન હાફ જી ટી સ્ક્વેર આમાં તો કશું થવાનું નથી સમીકરણ નંબર બે છે હવે હું ટી શોધી લઉં તો મને ખબર પડે છે ભાઈ કે સમીકરણ એક છે વન હાફ જી ટી સ્ક્વેર બરાબર એક્સ અહીંયા વન હાફ જી ટી સ્ક્વેર છે સમીકરણ બે માં તો હું વન હાફ જી ટી સ્ક્વેર ની જગ્યાએ એક્સ મૂકી શકું સમીકરણ એક પરથી આ કામ થઈ રહ્યું છે સમીકરણ એક પરથી આ કામ થઈ રહ્યું એચ માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી માઇનસ એક્સ ઓકે એક્સ ને હું કરી જવા દઈએ એચ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી માઇનસ એક્સ આ અનુકર જશે એટલે પ્લસ એક્સ આ બે કેન્સલ થઈ ગયું તો એચ ઇઝ ઇક્વલ ટુ વાલા દોસ્તો એચ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી એમ વાહ સાહેબ તો આના ઉપરથી મારે ટાઈમ જોતો હતો તો ટી નો જવાબ મને અહીંયા લખીશ ટી સૂત્રનો કરતા બનાવું તો ટી ઇઝ ઇક્વલ ટુ ટાવરની ટોટલ હાઈટ બાય વી ઝીરો શોર્ટકટ મળી ગઈ સાહેબ ટી ઇઝ ઇક્વલ ટુ આ ક્યારે મળશે તો કે ટી ઇઝ ઇક્વલ ટુ એચ બાય વી ઝીરો કઈ કઈ વસ્તુની જરૂર પડશે એક ટાવરની ઊંચાઈ આપી દીધી હશે અને આ પદાર્થનો વેગ આપી દીધો હશે તો તમે ટાઈમ એક સેકન્ડમાં શોધી શકશો મેં તમને થીમ સમજાવી તમે આ જવાબ યાદ રાખો તો નીટ માટે તમે 10 સેકન્ડમાં જવાબ સોલ્વ કરી શકશો લો ભાઈ નીટ એટલું હાર્ડ નથી કન્સેપ્ટ થી તમારે કામ કરવાનું છે સ્ક્રીનશોટ લે લો દોસ્તો પછી હું તમને ક્યારે મળશે ઈ શીખવાડું સોરી ક્યારે તો મળી ગયું ક્યાં મળશે એ હું શીખવાડું તો હવે જો ક્યાં મળશે તો ટી મળી ગયો ભાઈ ટી મળી ગયો તો તમે સમીકરણ એકમાં મૂકી દો ટી ની જગ્યાએ હવે હું ગણતરી નથી કરતો ટી ની જગ્યાએ શું મૂકશો એચ બાય વી ઝીરો તો તમને એક્સ મળી ગયો આ એક્સ ક્યાંથી છે તો કે ટાવરની ટોચથી હા હવે તમને એમ થાય કે ભાઈ આ ગ્રાઉન્ડથી ક્યાં મળશે તો તમે શું કરશો એક્સ મળી ગયો હોય એચ જાણતા હોય તો શું હે એચ માઇનસ એક્સ બાદ કરો તો તમને ગ્રાઉન્ડથી ક્યાં મળશે એ મળી જશે બે સવાલ આવી શકે ટાવરના ટોચથી ક્યારે મળશે ટાવરના ટોચથી ક્યાં મળશે તો તમારે એક્સ ફાઇન્ડ આઉટ કરવું પડે અને ગ્રાઉન્ડથી ક્યાં મળશે તો એચ માઇનસ એક્સ એટલે હું અપેક્ષા રાખું કે આપ એને સોલ્વ કરી શકો ટાઈમ આવશે એટલે તમને એક્સ તો મળી જ જાય તો સિમ્પલ સવાલ છે જોઈ લો ચાલો મિત્રો એમાં ને એમાં આપણે બીજી રમત રમીએ જે ખૂબ સરસ છે હમણાં જે આપણે જોયું હતું એ સ્થિતિમાં મેં થોડોક સુધારો કર્યો આ આ કન્ટેન્ટ એક છે જે હમણાં મેં સમજાવ્યું તે જ પણ વસ્તુ જુઓ પદાર્થ એક એને મેં વી ઝીરો પ્રારંભિક વેગ વી ઝીરો વન વન એટલા માટે લખ્યું કે પદાર્થ એક છે એને મેં ઉર્ધ્વ દિશામાં ફેંક્યું પદાર્થ બી ને મેં થ્રો કર્યો છે આ વખતે જો એને પ્રારંભિક વેગ આપ્યો છે થ્રો કર્યો છે ઓકે ખાલી મુક્ત પતન નથી કરાવ્યું તો પ્રારંભિક વેગ ઝીરો થઈ જાય
એટલે આ પદાર્થ બે નો પ્રારંભિક વેગ v0 2 છે તો બંને પદાર્થ ક્યારે અને ક્યાં મળશે તમે ધારી લીધું ઉપર થી x c પોઈન્ટ ઉપર મળશે ક્યાં સમયે t તો એટલો પટકો h - x તો હવે તમે વસ્તુ વિચારો બંને પદાર્થો c પોઈન્ટ પર t સમયે મળે છે હવે હું થોડી તેમાં તમને હેલ્પફુલ મદદરૂપ થાઉં બાકી તમે તમારી જાતે કરી શકો પહેલા પદાર્થ બે માટે સિચ્યુએશન બનાવીએ પદાર્થ બે નો વેગ નીચે જી એ નીચે અહીંથી બધું માપવાનું છે એક્સ એ નીચે તો નીચે તરફનું બધું ધન લઈ લો ઓકે પ્રારંભિક વેગ પદાર્થ બે માટે પ્રારંભિક વેગ રહેશે વી જીરો ટુ ધન રહેશે ભાઈ નીચે છે એ પણ ધન જ રહેશે ડી ની જગ્યાએ એક્સ રહેશે અને ટાઈમ તો ધન જ રહેશે તો ડી બરાબર સૂત્ર થયું વી જીરો ટી પ્લસ વન હાફ એ ટી સ્ક્વેર બેટાઓ ડી ને બદલે એક્સ અહીંયા લખીશું વી જીરો વન ઇન્ટુ ટી પ્લસ વન હાફ જી ટી સ્ક્વેર સમીકરણ નંબર એક અહીં સુધી રેડી ભાઈ હા સાહેબ પદાર્થ બી ની ચર્ચા આગળ વધારીએ તો પદાર્થ બી મતલબ સોરી પદાર્થ એક પદાર્થ એક અહીંથી બધું માપવાનું છે ઉપર વી જીરો ઉપર અહીંથી એટલું સ્થાનાંતર એ બી ઉપર એટલે ઉપરને હું ધન લઈ લઉં તો નીચે ઋણ મપાશે કારણ કે જી નીચે છે તો પદાર્થ એક માટે પ્રારંભિક વેગ વી જીરો ધન રહેશે વી જીરો વન જોઈ શકો તમે ઉપર ધન ડી ને લઈ લે તો ડી બી ધન રહેશે ધન એચ માઇનસ એક્સ અને એ કારણ કે તમે ઉપરની ધન લીધી તો નીચે ઋણ થશે એ બરાબર માઇનસ જી એના માટે સૂત્ર લગાડીએ તો ડી ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી પ્લસ વન હાફ એ ટી સ્ક્વેર અહીં સુધી કોઈને તકલીફ ન પડવી જોઈએ એવી હું અપેક્ષા કરું ડી યાની કે એચ માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ પ્રારંભિક વેગ છે વી ઝીરો વન ઇન્ટુ ટી માઇનસ વન હાફ જી ટી સ્ક્વેર સમીકરણ નંબર બે થઈ ઓકે સાહેબ સાહેબ સરસ હવે ક્યાં સમયે મળે એની ધૂન આપણે ગાવાની છે તો હું થોડુંક વિચારું આ સમીકરણ એક છે વી ઝીરો વન ટી પ્લસ વન હાફ જી ટી સ્ક્વેર સમીકરણ બે છે એચ માઇનસ એક્સ બરાબર વી ઝીરો વન ટી માઇનસ વન હાફ જી ટી સ્ક્વેર આ એક્સ બરાબર છે આ એચ માઇનસ એક્સ બરાબર છે તો હું આ બંને સમીકરણનો સરવાળો કરું છું સમીકરણ એક વત્તા સમીકરણ બે કરીએ તો જોઈ શકો સમીકરણ એકની ડાબી બાજુ અને સમીકરણ બેની ડાબી બાજુ આ બંનેનો સરવાળો કરશો તો એચ માઇનસ એક્સ પ્લસ એક્સ તો આ તો ઉડી જાય છે તો એટલું સ્ટેપ ન લખતા એચ બરાબર મેં ડાયરેક્ટ લખ્યું સમીકરણ એક તમે શાંતિથી લખો પછી સમીકરણ બે એની અંદર જોડી દો તો વી ઝીરો વન ઇન્ટુ ટી પ્લસ વન હાફ જી ટી સ્કેર ભૂલ થતી નથી ના વી ઝીરો વન આ મેં લખી શકો કોઈ ગડબડ નથી વી ઝીરો વન ટી પ્લસ વન હાફ જી ટી સ્કેર એક વત્તા બે પ્લસ સમીકરણ બે તમારી સામે લખું છું વી ઝીરો મિસ્ટેક વી ઝીરો ટુ મિસ્ટેક કરત વી ઝીરો ટુ યસ પદાર્થ બે માટે વી ઝીરો ટુ ટી પ્લસ વન હાફ જી ટી સ્ક્વેર ઓર યે વી ઝીરો વન ટી માઇનસ વન હાફ જી ટી સ્ક્વેર ઓકે ભાઈ આ પ્લસ વાળું પ્લસ વન હાફ જી ટી સ્ક્વેર અને માઇનસ વન હાફ જી ટી સ્ક્વેર બે કેન્સલ આવું તો એચ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટુ ટી પ્લસ વી ઝીરો વન ટી પદાર્થ એકનો પ્રારંભિક વેગ એન પદાર્થ બેનો પ્રારંભિક વેગ એ આપ જોઈ રહ્યા હતા બેમાંથી મને ટી કોમન નીકળે મારા દોસ્તો બેમાં ટી દેખાય છે તો કોમન કાઢીશું તો એચ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટુ પ્લસ વી ઝીરો વન ઇન્ટુ ટી ટી સૂત્રનો કરતાં
तो H ना छेद मा B01 आम भी लखी शकाय एंड B02 एट करेक्ट आंसर H ना छेद मा B01 वत्ता B02 તમે હમણાં આગળનો કેસ મેં ભણાવ્યો હતો એમાં આ ભાઈનો વેગ કેટલો હતો કહી દો આગળના કેસમાં 0 તો ઈ તમે 0 મૂકી દેશો તો ઓલો કેસ બની ગયો T is equal to H by B 0 હવે T તમને ફાઇન્ડ કરતા આવડી ગયો શોધતા આવડી ગયો ઓકે T ની વેલ્યુ તમને મળશે ઈ તમે કા સમીકરણ 1 માં મૂકી દો તો ભાઈ તમને x મળી જશે અને x મળી જાય तो h माइनस x तमने मड़ी जैसे तो आ स्थिति ने अनुसरो दाखला बहुत टफ न होय तमे साइन व्यवस्थित लो तो तमारो काम बनी जैसे ओके स्क्रीनशॉट ले लो मित्रों ओके अबे आया एक मारे तमने थोड़ा आनी अंदर नीट लेवल नो बेक पॉइंट के वाचे कई रीते ये समझाऊं जो है सूत्र तो तमे सॉल्व कर ली दूं હવે આમાં એવી સ્થિતિ બને એ સ્થિતિ તમે જુઓ પદાર્થ 1 અને પદાર્થ 2 ક્યારેક ન પણ મળે ક્યારે ન મળે જુઓ મારે થોડુંક સમજાવું આ પદાર્થ 1 હતો માનો કે આને મેં વેગ આપ્યો V01 અને ઓલો પદાર્થ 2 હતો ઓકે યસ એનો વેગ હતો V02 આ તમે હે ને આ તમે V0 વેગ ઓછો રાખો હા ઓછો અને આ પ્રારંભિક વેગ એ ભી તમે સાવ V02 કરતા પણ વધારે ઓછો રાખો હું એમ કહું આ છે 10 મીટર પર સેકન્ડ અને આ છે 0.5 મીટર પ્રતિ સેકન્ડ તો ક્યારે કેવું બને કે બંને પદાર્થ એકબીજાને ન ઉંપી મળે કેવી રીતે આનો વેગ તો ઓછો છે એટલે તમે આને આમ નાખશો આ પદાર્થ એકને આમ નાખશો એટલે ઉપર જઈને પાછો નીચો આવતો રહેશે થોડું તમે વિચારો અને પદાર્થ 2 હજી આમાં ક્યાં પોઈચો પદાર્થ 2 આયા પોઈચો ત્યાં પદાર્થ એક તો ગ્રાઉન્ડ ઉપર પાછો આવી ગયો કારણ કે એનો વેગ ઓછો તો હવે કે મળવાનો તો પ્રશ્ન જ ન થાય તો આ બંને મળે ક્યારે બંને જમીન પર મળશે એટલે એ સ્થિતિ જોવાની કે ભાઈ હકીકતે મળે છે કે નહીં એ રકમની સિચ્યુએશન ઉપર આધાર રહેશે ઓકે તો એ સ્ટોરી તો આપ વ્યવસ્થિત સમજી શકશો જો તમે તાલબદ્ધ રીતે ફિઝિક્સ ને લેશો તો તમારું લેવલ બનશે તો આ બંને કેસ મેં વ્યવસ્થિત સમજાવી દીધા ઓકે